નમસ્કાર મિત્રો, આજે આપણો 5મો લેક્ચર છે અને આપણો આ છેલ્લો લેક્ચર છે. 20મો પાઠ ભારતની સામાજિક સમસ્યા અને પડકારો. જેમાં ગયા વખતે આપણે ઉત્તર પૂર્વમાં બળવાખોરી, નક્સલવાદી આંદોલન અને એ અગાઉ આપણે બળવાખોર અને આતંકવાદ વચ્ચેનો તફાવત જોયો હતો. હવે આપણે આગળ વધવાના છે કે જેમાં બળવાખોર સાથે સાથે જે ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિ જે થાય છે અને એ આતંકવાદી પ્રવૃત્તિમાં સૌથી વધુ જો આતંકવાદનો કોઈ ભોગ બન્યો હોય તો એ છે કાશ્મીર. કારણ કે 1947 15મી ઓગસ્ટે જ્યારે ભારત સ્વતંત્ર થયું અને એ સમયે ભારતના બે ભાગ થયા, એક ભારત અને પાકિસ્તાન. અને આઝાદી બાદ પાકિસ્તાને કાશ્મીરના કેટલાક ભાગ પર પોતાનો કબજો જમાવી રાખ્યો હતો. જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ હોવા છતાં પણ પાકિસ્તાન અવારનવાર તે મેળવવા માટે પ્રયત્ન કરે છે. અને 9મામાં તમે આ આખું ચેપ્ટર ભણેલા છે કે જેમાં સરદાર વલ્લભભાઈ પટેલે જુનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીરનું જે જોડાણ કરવા માટેની જે પ્રવૃત્તિ અને પ્રયાસ કર્યા હતા, જેને પરિણામ સ્વરૂપ જુનાગઢ પણ જોડાઈ ગયું હતું, હૈદરાબાદ પણ જોડાઈ ગયું હતું. પણ જે કાશ્મીરનો પ્રશ્ન થોડો અલગ હતો અને તે સમયે હરિસિંહ જે હિન્દુ રાજા હતો અને એમણે ભારત સાથે જોડાવાની ના પાડી હતી. પણ જ્યારે પાકિસ્તાને એમના પર આક્રમણ કર્યું અને ભારતે એક શરતે એમને મદદ કરવાનું વચન આપ્યું કે તમે જો ભારત સાથે જોડાઓ તો અમે તમને મદદ કરીએ. અને હરિસિંહ ભારત સાથે જોડાયો અને જે કંઈક પાકિસ્તાનના સૈન્યને ભારતે કાશ્મીરમાંથી હટાવી દીધું હતું. પરંતુ પાકિસ્તાનને એવું લાગે છે કે ભારત એ હરિસિંહની મદદ આવ્યું હતું, બાકી છે એ પાકિસ્તાનનું, એવું માનીને અવારનવાર એ પ્રદેશ મેળવવા માટે પાકિસ્તાન પ્રયત્ન કરે છે. અને આ જે આખો પ્રશ્ન છે એ સંયુક્ત રાષ્ટ્રમાં છે અને ભારત અને પાકિસ્તાન બંને પોતપોતાની રીતે એ પ્રદેશો મેળવવા માટે પ્રયત્ન કરે છે. જેને પરિણામ સ્વરૂપ યુદ્ધ પણ થયા છે, જેમાં 1971માં પણ યુદ્ધ થયું, એ પછી કારગિલનું પણ યુદ્ધ થયું. અને આવી રીતે દરેક યુદ્ધમાં આપણા સૈનિકોએ પાકિસ્તાનને ખૂબ જ શરમજનક કહેવાય એવો પરાજય પણ આપેલો છે. આમ છતાં પણ પાકિસ્તાન જે છે એ કાશ્મીરને છોડવા માંગતું નથી. 1988 પછી જે કાશ્મીર છે એમાં આતંકવાદ વધી ગયો અને ખાસ કરીને આ જે આતંકવાદીઓ અપહરણ, હત્યા, બોમ્બ વિસ્ફોટ આવી બધી પ્રવૃત્તિ દ્વારા જે કંઈક ત્યાંના રહેતા લોકોમાં ભય ફેલાવીને ત્યાંથી એ લોકો દૂર જતા રહે, આ રીતનું આ લોકો જે કંઈક પ્રવૃત્તિ કરતા હોય છે કાશ્મીરમાં. અને આ પ્રવૃત્તિને પરિણામે કાશ્મીરમાં અનેક જે આપણા હિન્દુ પંડિતો હતા, જે કુટુંબ હતું, પંડિત કુટુંબ, કે જેઓએ એ કાશ્મીરને ના છૂટકે છોડવાની ફરજ પડી અને અન્ય જગ્યાએ આ લોકોએ સ્થળાંતર પણ કર્યું છે. અને આવા હજારો જે કંઈક શરણાર્થીઓ છે એ આજે પણ કાશ્મીરની બહાર જીવી રહ્યા છે. અને કાશ્મીરના આતંકવાદને સીમા પારથી, કાશ્મીરના જે આતંકવાદ છે એને સીમા પાર, અને આપણી સીમાની સાથે પાકિસ્તાન અને ચીનની સીમા લાગી છે કે જ્યાંથી સતત આતંકવાદીઓને મદદ મળતી રહે છે. અને એને પરિણામ સ્વરૂપ આ જે આતંકવાદી પ્રવૃત્તિઓ ભારત દેશમાં વારંવાર
કાશ્મીર અને કાશ્મીર છોડીને બીજા બધા શહેરોમાં પણ આ લોકો આ પ્રવૃત્તિ કરે છે. આતંકવાદીઓનો જે આશય છે ભારતમાં ભય અને અસ્થિરતા ઊભી કરવાનો છે અને આતંકવાદી પ્રવૃત્તિઓને બંધ કરવા ભારત પણ મક્કમતાપૂર્વક અને મજબૂત રીતે પ્રયત્નો કરી રહ્યું છે. તો આતંકવાદીઓનો આશય છે કે ભારતમાં વધુ પ્રમાણમાં ભય અને અસ્થિરતા ઊભી કરવા માટે આ લોકો આતંકવાદી પ્રવૃત્તિ વધારે અને ભારતીય સૈન્ય છે કે જે આ પ્રવૃત્તિને રોકવા માટે સતત પ્રયત્ન કરી રહ્યું છે. તો ભારત જ નથી જે આતંકવાદનો વિરોધ કરે છે, પણ ભારતના અંદર જ ભારત એવું નથી કે ભાઈ આપણા કાશ્મીરમાં આતંકવાદ ન હોવો જોઈએ કે આપણા દેશમાં આ પ્રવૃત્તિ ન થવી જોઈએ, પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં અને કોઈ પણ જગ્યાએ આવી આતંકવાદી પ્રવૃત્તિ થાય તો ભારત એનો વિરોધ કરે છે અને આતંકવાદનો સફાયો થાય એ હેતુથી ભારતના સૈનિકો જે કંઈક લડાઈ કરે છે જેમાં ઘણા શહીદી પણ વહોરી છે અને વારંવાર આપણે સમાચારમાં જોતા જોઈએ છીએ કે જે આતંકવાદીઓ હુમલા કરે છે એમાં સૈનિકો શહીદ થતા હોય છે. તો આ જે કંઈ આતંકવાદી પ્રવૃત્તિ છે ભારતમાં વધુ પ્રમાણમાં ફેલાય છે, જેનો ભોગ વધુ પ્રમાણમાં કાશ્મીર અને કાશ્મીરના લોકો બન્યા છે. મિત્રો, હવે આપણે જે જોવાના છે બહુ મહત્ત્વનો પ્રશ્ન, જે આતંકવાદની સામાજિક અસર અને એના પછી આપણે આતંકવાદની આર્થિક અસર, આ બે અસર જોવાના છે. પરીક્ષામાં આતંકવાદની સામાજિક આર્થિક અસર પણ પૂછાય 4 માર્કમાં અને કદાચ 2 માર્કમાં પૂછવું હોય તો એ માત્ર આતંકવાદની આર્થિક અસર જણાવો અથવા તો આતંકવાદની સામાજિક અસર જણાવો. તો પહેલાં ક્લિયર મગજમાં કરજો કે સામાજિક અસર અને આર્થિક અસર બેમાં ફરક છે. આર્થિક અસર જે આવશે એમાં મોટે ભાગે જે કંઈક આર્થિક વ્યવસ્થા જે છે અને એ વ્યવસ્થાને તોડી પાડવા માંગે અને સામાજિક અસરના અંદર આપણી જે સમાજ વ્યવસ્થા છે એમાં ડર ઊભો કરવા માંગે છે. તો મિત્રો ધ્યાન આપજો, આપણે જોઈએ છીએ અત્યારે આતંકવાદની સામાજિક અસર. આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે અને વિઘટનનો અર્થ થાય સમાજને એકબીજાથી છૂટું કરવું. તો સમાજના બધા જ લોકો એકબીજાથી દૂર થાય આવી પ્રવૃત્તિ આતંકવાદીઓ કરતા હોય છે. આતંકવાદીઓ ભય, લૂંટફાટ, હિંસા જેવી પ્રવૃત્તિ કરી લોકોમાં સંદેહ, ભય ઉત્પન્ન કરે છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો પર આ ભયની ખૂબ જ ખરાબ અસર થાય છે અને આતંકવાદ પીડિત પ્રદેશમાં વિદ્યાર્થીઓના શિક્ષણને પણ પ્રતિકૂળ અસર પહોંચે છે. તો ખાસ કરીને આતંકવાદી જે પ્રવૃત્તિ છે એમાં ભય છે, લૂંટફાટ છે, હિંસા છે અને જે કંઈક બોમ્બ બ્લાસ્ટ કરે છે, ઘણા લોકો મૃત્યુ પામે છે અને આવી બધી વસ્તુ જ્યારે વૃદ્ધ કે નાના બાળકો જોઈ તો એ પણ ખૂબ જ ભયની અસર હેઠળ જીવે છે. અને આવા પ્રદેશોમાં જ્યારે કોઈક શૈક્ષણિક સંસ્થાના અંદર બાળકો ભણતા હોય તો એને પણ એની ખરાબ અસર થાય છે, કારણ કે આવી પ્રવૃત્તિ થાય કે આવા કોઈક વિસ્ફોટ થાય એટલે સ્કૂલોમાં ને બધે રજા આપી દેવામાં આવે, 2 અઠવાડિયે 3 અઠવાડિયે એ રીતે. તો આ રીતે શિક્ષણને ખરાબ અસર પહોંચે છે. આતંકવાદના પરિણામે સમાજના લોકોનો એકબીજા પરનો વિશ્વાસ ઘટતો જાય, પરસ્પર ભાઈચારાની ભાવના પણ ઓછી થતી જાય, કારણ કે આ જે કંઈક પ્રવૃત્તિના લીધે એક બીજાને શંકાની નજરે જોઈએ. ખાસ કરીને આપણે વાત કરીએ તો હિન્દુ અને મુસ્લિમ સાથે રહેતા હોય પણ આવી જે કંઈક પ્રવૃત્તિ થાય તો હિન્દુઓને એવું લાગે કે આ મુસ્લિમોએ જ આ પ્રવૃત્તિ કરી છે. ટૂંકમાં એ લોકોનો કોઈ વાંક નથી, પણ છતાં પણ આ જે એકબીજા પરનો જે વિશ્વાસ છે એ ઓછો થાય, કારણ કે કોઈ આતંકવાદી પકડાય તો એ આતંકવાદી કે જે ઇસ્લામ ધર્મ પાળતો હોય અને એના લીધે પણ જે આજુબાજુ આપણા રહેતા ભાઈઓ છે મુસ્લિમો કે જેને આ પ્રવૃત્તિ સાથે કોઈ લેવા દેવા જ નથી, કારણ કે તો ભારતીય જ છે, છતાં પણ એકબીજા પરનો જે વિશ્વાસ છે એ ધીરે ધીરે ઓછો થતો જાય છે અને આ એ બહુ ખરાબ અસર કહેવાય સમાજની. કારણ કે ભારતના અંદર જોઈએ તો મુખ્ય 2 ધર્મો છે જેની સંખ્યા વધુ છે, એક હિન્દુ અને એના પછી મુસ્લિમો છે.
આવી જે કંઈક પ્રવૃત્તિ એકબીજા પરનો વિશ્વાસો જો થઈ જાય કે જેને લીધે અમુકવાર સાંપ્રદાયિક ઝઘડાઓ પણ થાય અને જેને પરિણામ સ્વરૂપ સમાજ વ્યવસ્થા છિન્ન ભિન્ન બને છે. સમાજમાં અવ્યવસ્થા અને અશાંતિ ઉત્પન્ન થાય. આતંકવાદ પ્રભાવિત ક્ષેત્રમાં લોકો જે કંઈક સામાજિક ઉત્સવો છે એ પણ ઉજવી શકતા નથી, કારણ કે એક પ્રકારનો ડર હોય કે સામાજિક ઉત્સવ હોય, દાખલા તરીકે ગણેશ ઉત્સવ છે, વિસર્જન, અને એ સમયે બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થાય તો એ લોકોને ડર લાગે કે આતંકવાદીઓ હુમલો કરશે. તો ઘણા લોકો એ ડરના લીધે પણ આવા ઉત્સવમાં જોડાતા નથી. તો આવા જે કંઈક સામાજિક ઉત્સવ છે કે આપણા રાષ્ટ્રીય તહેવારો છે એમાં પણ ઘણી બધી સુરક્ષા કરવા પડે. તો આ રીતે એકબીજાને જોડતા જે કંઈ આવા તહેવારો છે એમાં પણ લોકો જોડાતા નથી અને પરિણામે લોકોને જોડતા આંતરવ્યવહારો કે જે ખોરવાઈ જાય છે. તો આ હતી મિત્રો સામાજિક અસર. સમાજને વિઘટન તરફ દોરી જાય. નાના બાળકથી લઈને વૃદ્ધો ભયમાં જીવે છે. શિક્ષણ પર પ્રતિકૂળ અસર થાય છે. ભાઈચારાની ભાવના ઓછી થાય. એકબીજા પરનો વિશ્વાસ ઓછો થાય અને જે કંઈક સામાજિક ઉત્સવો છે, મેળા છે, રાષ્ટ્રીય તહેવારો છે એ પણ લોકો ઉત્સાહથી ઉજવતા નથી. તો આ આપણે જોઈ છે સામાજિક અસર. હવે મિત્રો આપણે જોવાના છે એની આર્થિક અસર. ધ્યાન આપજો. તો આતંકવાદના પરિણામે વેપાર ઉદ્યોગના વિકાસ માટે જો હવે આપણે વાત કરીએ છીએ આર્થિક અસર. આપણે જે અત્યારે જે જોવાના છે એ આપણે શું જોવાના છે? આર્થિક અસર. અને આર્થિક અસરના અંદર પહેલું છે કે આતંકવાદના પરિણામે વેપાર ઉદ્યોગ આર્થિક બાબતમાં આવશે. વેપાર ઉદ્યોગ. તો વેપાર ઉદ્યોગના વિકાસ માટે પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ પામતું નથી. એ વાતાવરણ મળતું નથી અને જે તે પ્રદેશના અંદર આતંકવાદી પ્રવૃત્તિ થાય છે ત્યાં વેપાર ઉદ્યોગનો વિકાસ અટકી જાય છે. ધ્યાન આપજો. એવા જે પ્રદેશો છે ત્યાં વેપાર ઉદ્યોગનો જે વિકાસ છે શું થઈ જશે? અટકી જાય. કારણ કે કોઈ વેપાર કરવા માટે હિંમત નહીં કરશે, કારણ કે આતંકવાદીઓ ભયના લીધે પૈસા પડાવે છે, હાઈજેક કરે છે અને નુકસાન કરે છે. તો આવા જે વિસ્તારો છે જે આતંકવાદથી પ્રભાવિત છે ત્યાં વેપાર ઉદ્યોગ થતો નથી. વેપાર ઉદ્યોગ ન હોવાથી ત્યાંના લોકો અન્ય પ્રદેશમાં વેપાર રોજગાર કરવા માટે આ લોકોએ શું કરવા પડે? સ્થળાંતર કરવું પડે, કારણ કે એ પ્રદેશમાં એને એવો જે રોજગારી મળતી નથી. કેટલાક આતંકવાદી સંગઠનો કે જે ઉદ્યોગપતિ છે, મૂડીપતિ છે, કર્મચારીઓ છે, વેપારીઓ છે, આવા જે કંઈક મોટા વ્યક્તિઓ છે, પૈસાદાર વ્યક્તિ છે, અને એવા પૈસાદાર વ્યક્તિઓને ભય બતાવીને એમની પાસે નાણાં પડાવે છે અને પરિણામ સ્વરૂપ આ લોકો પણ એ વિસ્તારને છોડી દે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરફેરી. માદક દ્રવ્યો એટલે જે નશીલા પદાર્થો, કાળા નાણાં વગેરે જેવા અસામાજિક કાર્યો કરે છે અને તેનાથી દેશમાં સામાજિક આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો આતંકવાદીઓની જે પ્રવૃત્તિ છે એમાં માદક દ્રવ્યોની હેરફેર અને કાળા નાણાં, 2 નંબરના જે નાણાં છે એ પણ આ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. આતંકવાદીઓ રેલવે, રેડિયો સ્ટેશન, રસ્તા, પુલ, સરકારી મિલકત આ બધાને નુકસાન પહોંચાડે અને એ જે કંઈક મિલકતને નુકસાન થાય ને ફરી પાછું પુનઃસ્થાપન માટે સરકારે કરોડો રૂપિયા ખર્ચવા પડે. તો એનાથી પણ દેશને નુકસાન થાય છે. જે વિકાસના કાર્યો છે એ વિકાસના કાર્યો આપણે આ નુકસાન જે થયેલું છે મિલકતોને એની પાછળ આપણે ખર્ચવા પડે. તો સરકારને સલામતી અને સુરક્ષા માટે પણ કરોડો રૂપિયા ખર્ચવા પડે, નવા શસ્ત્રો લાવવા પડે અને આતંકવાદીઓને કઈ રીતે મુકાબલો થાય એ માટે વધુ સૈન્ય બળ આપણે રાખવા પડે. અને એ બધો જે ખર્ચો છે એ સરકારના માથે આવે છે અને સરકાર એ બધા ખર્ચા કરશે તો સમાજ ઉપયોગી જે કાર્યો છે એ ખૂબ જ ઓછા થઈ શકે. એટલે કે જે સમાજનો વિકાસ થવો જોઈએ જે પૈસાથી, એ પૈસા દ્વારા આતંકવાદીઓને કઈ રીતે આપણે સામનો કરી શકીએ એના માટે આપણે પૈસા ખર્ચવા
પડે છે. એટલે નવા નવા જે કંઈક બધા સંરક્ષણ માટેના સોદા કરીએ છીએ, વિમાન લાવીએ છીએ અને એમાં આપણો પૈસો વધારે જાય છે. આતંકવાદના પરિણામે રાજ્યના અને રાષ્ટ્રના પરિવહન ઉદ્યોગ, પર્યટન ઉદ્યોગ કે જેને પણ ખૂબ જ નુકસાન થાય છે. જે પ્રદેશમાં આતંકવાદી પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં કોઈ જતું નથી. હવે ત્યાં કોઈ ફરવા હરવા માટે ન જાય તો પર્યટન ઉદ્યોગને નુકસાન થાય, ત્યાંના લોકોને રોજીરોટી મળતી હોય એ મળતી નથી. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ભાઈ જમ્મુ કાશ્મીરને પૃથ્વીનું સ્વર્ગ કહેવામાં આવે અને એટલું સરસ મજાનું ત્યાં એ કુદરતી વાતાવરણ હોય કે જ્યાં દરેક વ્યક્તિ જવાની ઈચ્છા કરે પણ જ્યાં જતા નથી. એનું કારણ છે કે ત્યાં આતંકવાદીઓ વધુ પ્રમાણમાં નુકસાન કરતા હોય છે. એટલે ત્યાં કોઈક બહારની વ્યક્તિ જતું નથી. એટલે ત્યાંના જે સ્થાનિક લોકો છે એને એવી કોઈ રોજગારી મળતી નથી. તો આતંકવાદ છે સામાજિક આર્થિક રીતે નુકસાનકારક છે અને એની સમસ્યાનું નિરાકરણ એ કોઈ એક દેશનું કામ નથી. તો સમગ્ર વિશ્વના દેશોએ સાથે મળીને આતંકવાદની જે પ્રવૃત્તિ છે એને દૂર કરવા માટે આતંકવાદનો એટલે કે આતંકવાદીનો સફાયો કરવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો આતંકવાદની જે અસર છે એ સામાજિક હોય કે આર્થિક હોય, આતંકવાદ એ દરેક જગ્યાએ નુકસાન કરતા છે. તો એની જે અસર છે એ પણ ખરાબ જ હોય છે. તો આપણે જે કંઈક આમાં પ્રશ્નો મૂક્યા છે અને છેલ્લા લેક્ચરમાં આપણે પ્રશ્ન બહુ ઓછા મૂક્યા છે તો એ પ્રશ્નો આપણે કરવાના છે. આપણી સ્કૂલ વ્યવસ્થિત હવે ચાલુ થઈ ગઈ છે. રિવિઝન જે છે એના માટે પણ આપણે સ્કૂલમાં હાજરી આપવી જરૂરી છે અને જે કંઈક પરીક્ષાઓ પણ આવશે એ પણ ઉત્સાહથી આપણે આપવાની છે. તો મિત્રો વ્યવસ્થિત વાંચન, વ્યવસ્થિત લખાણ એ આપણું વધારશું તો પરીક્ષામાં આપણે સારામાં સારા માર્ક આપણે લાવીને બોર્ડની પરીક્ષા માટે એકદમ પરફેક્ટ આપણે તૈયાર થઈ શકીશું. તો આ આપણી જે કંઈક બોર્ડની પરીક્ષાનો જે આપણો છેલ્લો પાઠ હતો જે આપણે પૂરો કરી રહ્યો છે અને 21મો પાઠ છે જે પરીક્ષામાંથી કેન્સલ કર્યો છે. તો એની જે કંઈક થોડી ઘણી રૂપરેખા છે હવે પછીના કોઈ લેક્ચરમાં આપશું. બાકી એ પાઠ પરીક્ષામાં હોવાનો નથી. તો મિત્રો હવે પછીની જે કંઈક તૈયારી તમે કરો છો એ પ્રમાણે વ્યવસ્થિત તૈયારી કરજો. ઓલ ધ બેસ્ટ.